રામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય આનંદમાં? વાહ રે વાહ, આનંદમાં હોય તો હવે આજે તમને ખબર તો પડી ગયા છે કે હું વાત કરવાનો છે, રાઈટ? કે અહીંયા જે માણસો બિઝનેસ કરે છે એટલે બિઝનેસમાં બધું બિઝનેસ આવી જાય, કોઈ પણ ઇવન ભાડે મકાન આપ્યું હોય તો એ પણ આવી જાય. લેન્ડલોર્ડ એ આવી જાય, સેલ્ફ એમ્પ્લોયડ એટલે કે જે પ્લમ્બિંગનું, ઇલેક્ટ્રિકનું, કે તમે ટેક્સી ચલાવતા હોય તો એ પણ આવી જાય સેલ્ફ એમ્પ્લોયડ તરીકે. પછી તમે કોઈ પણ ગ્રોસરીની શોપ કે ઓફ લાઇસન્સ કે ગમે એ કોઈ એ ચલાવતા હોય, મોટી કંપની ચલાવતા હોય, કેર હોમ ચલાવતા હોય, ગમે ચલાવતા હોય, બધું એવરીથિંગ બધાને લાગુ પડે અહીંયા. તો મારે વાત એ કરવી છે કે આજે નવું ટૂલ્સ એઆઈનું આવ્યું છે. એટલે એઆઈનું ટૂલ એટલે ખાલી આપણે એમ નથી કે વિડીયા જોઈએ એટલે વિડીયામાં જ બધા વપરાય છે અને વિડીયા ઓલા બનાવે છે, કાર્ટૂન જેવા માણસ લાગે ને એ બોલે નહીં, રાઈટ? તો એમાં જ ખાલી આ એઆઈ એવું નથી. એઆઈનો જે યુઝ છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો, રાઈટ, એ બહુ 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 દુનિયામાં આખું હે ને આખું પલટી કરી નાખીએ, એટલે આખું દુનિયાને બદલાવી નાખીએ આ એઆઈ, રાઈટ? કારણ કે આ લોકોએ એઆઈનો હવે યુઝ કેમાં, આપણે જે HMRC અહીંયા જે છે ટેક્સ ઓફિસ, રાઈટ, ટેક્સવાળા, કે આપણે ઇન્કમ ટેક્સ જે આપણે ભરીએ છીએ ઇન્કમ ટેક્સમાં, એમાં એ લોકોએ આ ટૂલ નવું એઆઈનું અંદર નાખી દીધું છે. એને આખું જે સોફ્ટવેર છે નવું, એને કનેક્ટ કીએ છે. અને કનેક્ટ સોફ્ટવેર એવું છે કે એ છે ને ચારેય બાજુથી બધી માહિતી એકઠી કરી અને પછી જોવે ને પછી એસેસ કરે કે આમાં કંઈક લાગે છે ગોટો હોય કે, રાઈટ, એટલે આને પકડો હોય કે, એટલે સીધે તો રેડ ફ્લેગ આપે. રેડ ફ્લેગ આપે એટલે જે માણસ ત્યાં જે કામ કરતા હોય એને ખબર પડે, એ ઓટોમેટિકલી નામ આવે આપણું કંપનીનું, કે જે કંઈ હોય આપણું નામ હોય તો આપણું નામ આવે, નહીં તો કંપનીનું નામ આવે કે ભાઈ અહીંયા છે ગરબડ, એટલે ચેક કરો. એટલે પછી જે ચેક થાય એટલે પછી જે ચેક થાય, ચેકમાં પહેલું સૌથી પહેલાં ઇનિશિયલી તો શું થાય કે આપણે કાગળ આવે એનો, કે કાગળમાં કે ભાઈ તમે આ બધું એક્સપ્લેન કરો. તો હવે આમાં શું છે કે 5 ફ્લેગ કઈ રીતે આવે? પહેલાં તો 5 વસ્તુને લીધે આ ફ્લેગ એમાં આવે છે મોસ્ટલી, રાઈટ? તો એના વિશે તમને વાત કરું, કારણ કે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને ખાસ સ્પેશિયલી જે ધંધો કરતા હોય એના માટે. તો એમ એટલે એમાં શું કે જો તમે જે ડિપોઝિટ એમાઉન્ટ આપણે ડિપોઝિટ કર્યું છે, એટલે એકાઉન્ટમાં જેટલા પૈસા નાખ્યા છે, રાઈટ, તો એની સામે તમે એ એક પૈસા જે નાખ્યા છે એના કરતાં ને ઓલામાં બતાવ્યા તમે ટેક્સ રિટર્નમાં, તો એ ખબર પડી જાય ને તરત જ કે આમાં છે ને કોઈ બીજા પૈસા ગમે ત્યાંથી કોઈ ફ્રેન્ડે આપ્યા હોય કે કોઈ ફેમિલી આપ્યા હોય, અથવા તો આપણે કોઈ ઈબેમાં બીજો ધંધો કરતા હોય, અથવા તો યુટ્યુબના પૈસા આવ્યા હોય કે ગમે તે આવ્યા હોય, એ બધા પૈસા આપણે ઓલામાં તો બધા આવે એમ, આપણે નાખ્યા હોય આપણા એકાઉન્ટમાં. એટલે અને જે ટેક્સમાં આપણે જે બિઝનેસના બતાવ્યા હોય તો બિઝનેસમાં ઓછા પૈસા એમાં બતાવ્યા હોય ને પૈસા અંદર આપણે એકાઉન્ટમાં વધારે આવ્યા હોય, એટલે તરત જ એને ફ્લેગ આપે સીધો, રાઈટ? એટલે એ પહેલી વસ્તુ તો એ દાખલા તરીકે હું તમને દાખલો આપી દઉં. એના માટે દાખલો આપું કે માનો કે આપણે જે ટોટલ હશે ને ડિક્લેર આપણે 55,000 પાઉન્ડ કર્યા ટોટલ, બરાબર છે? હવે ઓમાં જે બધા આપણે જે એકાઉન્ટમાં લગભગ બધા થઈને 75,000 આવ્યા બધા, એમ કે આપણે આ બિઝનેસના આવ્યા, પછી આપણે ઈબે ઉપરથી વેચ્યું કંઈક, ને પછી કંઈક પેપલમાંથી આવ્યા બીજા, રાઈટ? એમ કરીને બધા, અથવા તો કોઈ આપણે ફ્રેન્ડે આપ્યા હોય કે ગમે જે કંઈ આપ્યા હોય ને કોઈ ગમે જ, પણ એમાં 75,000 આવ્યા. એટલે 20,000 પાઉન્ડની મિસ્ટેક આવી, 20,000 પાઉન્ડ મિસમેચ થાય એટલે તરત જ એઆઈ છે ને ફ્લેગ બતાવી દઈએ કે ભાઈ આનું ચેક કરો. એટલે પછી આપણને ત્યાંથી આવે સીધો કાગળ આવે, અથવા તો ઈમેલ આવે, જે કંઈ આવે, અથવા તો ફોન કોલ આવી શકે, એમ એવું નથી, અથવા તો મિટિંગ અરેન્જ કરે, ઘરે આવી શકે, ગમે દે કેન ડુ એનીથિંગ, રાઈટ? ડિપેન્ડ્સ. આ તો મેં એક્ઝામ્પલ તો નાનકડો આપ્યો, પણ આવા તો મોટા એમ કે મોટા એમાઉન્ટ ઉપર એમ.
તો આમાં પછી આપણે એક્સપ્લેન બધું કરવું પડે, એટલે આપણી પાસે બધા એક ડોક્યુમેન્ટ હોવા જોઈએ. બેંક સ્ટેટમેન્ટ હોવું જોઈએ, આપણે જે એક્સપેન્સ કર્યો એ એક્સપેન્સના બધા ઇનવોઇસ હોવા જોઈએ આપણી પાસે, રાઈટ. ટ્રાવેલનો આપણે જે ખર્ચો કર્યો હોય તો એની બધી માહિતી હોવી જોઈએ, ક્યાંથી પૈસા આવ્યા એ બધા આપણે હોવી જોઈએ માહિતી. એટલે ટૂંકમાં ટોટલી માહિતી આપણી પાસે હોય તો આપણે એને કહીએ કે ભાઈ આ વસ્તુ છે ને આ રીતે થયું. એટલે આ પેલો ફ્લેગ, રાઈટ, બરાબર છે. અને બીજું, તમે ફાઇલિંગ સેલ્ફ એસેસમેન્ટ કરા આપણે, અને એનો ટાઈમ આપણે ચૂકી ગયા, પહેલી વસ્તુ. એટલે આપણે ટાઈમે ન કર્યું. એનો ટાઈમ હોય કે માનો કે જે ટાઈમ ડેડલાઇન દીધી હોય ડેડલાઇન ન કર્યું, એટલે પહેલાં તો £100 પેનલ્ટી સીધી આવી જાય જો આપણે ન કરીએ તો, બરાબર. અને પ્લસ પાછું વળી એમાં 2-3 વખત એમેન્ડ કર્યું કંઈક ને કંઈક, અથવા તો એમેન્ડ કર્યું, એક વાત કરી દીધું ને પછી પાછું એમેન્ડ કર્યું, 3-4 વાર એમેન્ડ કર્યું, તોય પણ એને થાય કે ના ના આમાં ધેર મસ્ટ બી સમથિંગ. તો આવું કંઈ પણ ગમે તે તમે થાય ને તો એના કરતાં બેસ્ટ કે તમે છે ને ડાયરેક્ટલી એને વાત કરી એક્સપ્લેન કરો. જેટલો તમે એને એમ માનશો કે ઇગ્નોર કરશો ને કોઈ પણ લેટર આવી છે કે કોઈ પણ વસ્તુ, એટલે એ લોકો વધારે તમારા ઉપર કરશે, કારણ કે કંઈક સસ્પિશિયસ લાગે એટલે એ નથી કે જવાબ દેતા એમ. એટલે જવાબ દેવાનો ગમે એ વસ્તુ આવે તો, એમ કોઈ પણ વસ્તુ આવે તો, રાઈટ. પછી ત્રીજું, એક્સપેન્સીસ રિયાલિટી કમ્પેર વિથ અધર સિમિલર બિઝનેસ વિથ યોર્સ. એટલે આપણે જે બિઝનેસ છે આપણે કરતા હોય, માનો કે આપણી પાસે ગ્રોસરીનો બિઝનેસ છે અને એ ગ્રોસરીના બિઝનેસમાં જે ટેકિંગ થતું હોય, અને જનરલી આવક આપણે કહેતા હોય ને કે એમાં પ્રોફિટ આપણે 20% કે વોટ એવર દે બધું વેચતા થતી હોય એમ એવરેજ. તો હવે એમાં આપણે 20% ને બદલે ખાલી 10% જ બતાવ્યા હોય, અને બીજા આખા ચારે બાજુ બીજા એ બધી જગ્યાએ બિઝનેસવાળા જે આજુબાજુ કરતા હોય એ બધાને 20% આવતા હોય ને આપણે ઓછું આવતા હોય, તોય ફ્લેગ આવે તરત કે ભાઈ આને કેમ એટલો ખર્ચો તમારે આવે છે, એનું એટલે તમે ઓછી પ્રોફિટે વેચો છો કે શું છે એમ, બરાબર. વીએટી ક્લેમ કરતા હોય અથવા તો વીએટી આપણે ભરતા હોય એમાંય તરત જ ખબર પડી જાય. એટલે આવા બધા ટૂંકમાં આમાં પણ ફ્લેગ આવી શકે, બરાબર. પછી કેસ વિધાઉટ સ્ટ્રક્ચર, આપણે ઘણી વખત કેસથી ધંધો બધા આ ગ્રોસરીનો ઓફ લાઇસન્સનો કેસથી ધંધો માણસો બહુ કરતા હોય. પછી આપણે ટેક્સીના બધા કેસથી ધંધા કરતા હોય બધાના. હવે કેસ તો ટેક્સીના આપણે જે ધંધો કરતા હોય તો એના પણ આપણે બધા ડોક્યુમેન્ટ, એટલે કેટલા જે કમાણા એ બધું રાખવું પડે, એનો એક્સપેન્સ કેટલો થયો એ પણ રાખવું પડે, રાઈટ. કારણ કે હવે એ છટકશે નહીં, કારણ કે તમે જ્યાં કામ કરતા હે એ કામ કઈ કંપનીમાં કરો છો, રાઈટ. તો એનું પણ તમે એને પણ પૂછી શકે કે ભાઈ આ કેટલા કલાકો કામ કરે છે, તો એ કલાકો એટલા કામ કરે તો એટલામાં એટલું જો પૈસા ઓછા આવતા હોય તો એ પણ ખબર પડી જાય. કારણ કે વાં ઓલા લોકો બધા બતાવતા હોય કે આટલા જોબ આવ્યા અમારે, એમ ટેક્સી કંપની જે હોય. એટલે ગમે ત્યાંથી તો ફાઇન્ડ આઉટ જે કરવું હોય આ લોકોને તો ગમે ત્યાંથી થઈ શકે, બરાબર. એટલે ટૂંકમાં આપણે મેઇન વસ્તુ કે જેટલું બને તેટલું રિયાલિટી જે પ્રેક્ટિકલ હોય એટલું એ બધું બતાવવું પડે એમાં, બરાબર. પછી આમાં ત્રીજું, લાઈફસ્ટાઈલ અને વર્સિસ ડિક્લેર્ડ ઇન્કમ. હવે તમે કહો કે એ લાઈફસ્ટાઈલનું ડિક્લેર ઇન્કમ એટલે શું, એમાં કંઈ ખબર ન પડી તો એમાં એમ થાય, માનો કે આપણે કોઈ વસ્તુ છે કે આપણે લગભગ એન્યુઅલ ઇન્કમ આપણી લગભગ ટોટલ બધી 72,000 પાઉન્ડની થઈ, માનો કે જસ્ટ એક્ઝામ્પલ આપું, રાઈટ. ને એક્સપેન્સ એમાં લગભગ આપણે 46,000 પાઉન્ડનો એક્સપેન્સ થયો, એટલે વધ્યા કેટલા 26,000 પાઉન્ડ, રાઈટ. હવે 26,000 પાઉન્ડ વધ્યા એટલે 26,000 પાઉન્ડમાં આપણે આપણું ઘર ચલાવવાનું હોય, બરાબર. ઓલું બધું કાઢતા આપણી જે નેટ પ્રોફિટ થઈ 26,000. હવે આપણી પાસે 26,000માં તો જનરલી બેઝિક આપણે કંઈ બીજું મોટી વસ્તુ કોઈ એફોર્ડ ન કરી શકીએ. પણ હવે તમે ગાડી તમારી પાસે પોસ્ટ તમે ચલાવતા હોય કે BMW નવી ન્યૂ બ્રાન્ડ, રાઈટ, કે મર્સિડીઝ તમારી પાસે હોય, એટલે એ ખબર પડી જાય તરત જ કે ભાઈ આ ગાડી ક્યાંથી લીધી, એટલી બધી જો મોંઘી તમે ગાડી લેતા હોય, રાઈટ. ને એના તમે એલાઉન્સ તમે ક્લેમ કરતા હોય ઓલામાં, તો એમાં પણ લિમિટેડ હોય છે એલાઉન્સ પણ તમારે ક્લેમ કરવાના, રાઈટ. તો અથવા તો તમારી પાસે લિમિટેડ કંપની હોય તો ઇટ્સ ડિફરન્ટ વસ્તુ છે એમ, તો લિમિટેડ કંપનીમાં ગાડી હોય. પણ આ બધામાં એ લોકો તરત જ, પ્લસ તમે કેટલા હોલિડે કરો છો, હોલિડેનું ખબર પડી જાય, ટ્રાવેલ કેટલું કરો છો તમે એના ઉપરથી પણ ખબર પડે એને. પછી તમારી પાસે મકાન કેવું છે, અથવા તો બીજું નવું મકાન લીધું તો ક્યાંથી લીધું એમ.
એટલે આમાં કંઈ પણ તમે ગોટા કરશો એટલે આમાં સીધા આપણે આવી જઈએ. મેઇન કહેવાનો મતલબ એક જ વસ્તુ છે. એટલે જેટલું બને તેટલું સ્ટ્રેટ ફોરવર્ડ કરવું પડશે અને બધાય ડોક્યુમેન્ટ આ તે બધું છે ને બધાય તમારે રાખવા પડશે હવે એમ. અત્યાર સુધી હાલતું હતું કારણ કે અત્યાર સુધી આમાં આ લોકો પાસે એક તો સ્ટાફ નહોતો ને પ્લસ આ બધી આવી ટેકનોલોજી હતી નહીં એટલે આ બધું રામ ભરોસે હાલતું હતું. ત્યારે વાર ઇન્વેસ્ટિગેશન થાય ને કોકનું આઈમાંથી શું એમાં 100માંથી 2-5 ફાઇલ કાઢે એ લોકોને 2-5 ફાઇલ જોવે અને એના ઉપર જેનું આવે કોમ્પ્યુટરમાં નામ એને વળી ચેક કરે એટલે એમાં જો આવી જાય તો આવી જાય માણસ ને ન આવે તો નીકળી જાય. પણ હવે એ વસ્તુ હાલીએ નહીં, રાઈટ. હવે આ લોકો એટલે ટૂંકમાં આમ કે નાના બિઝનેસવાળા માટે પણ હવે પ્રોબ્લેમ થાય. એને કે પહેલાં નાના બિઝનેસવાળાનો કોઈને કંઈ બોધર નહોતા કરતા, એને થતા હતા કે ઇકોનોમી હાલે આપણે અહીંયા, રાઈટ. અને ઓલા મોટા બિઝનેસવાળા બધા ભરતા હતા અને એના એ ટેક્સ ઉપર હાલતું હતું બધું અત્યાર સુધી. પણ હવે છે ને આ લોકો પાસે પૈસાય નથી અને જો આ ન કરે તો એ સવાઈ થાય એમ નથી ને એટલા બધા જે બેનિફિટને આ તેને આપે એ ક્યાંથી આપે પછી એમ. તો આવું બધું છે. તો બી કેરફુલ, રાઈટ. મેઇન વસ્તુ એક જ વસ્તુ છે. અને તમને ટીપ આપું એમાં ટીપમાં તો શું છે કે ટોપ ટીપમાં તો કે ફાઇલ ઓન ટાઈમ, એટલે આપણે જે ફાઇલિંગ કરીએ એ ટાઈમ પર કરવાનું, રાઈટ. એમાં આગળ પાછળ નહીં કરવાનું. એની ડેડલાઇન વટી જાય પછી કરો તો પ્રોબ્લેમ થઈ જાય છે, બરાબર છે. પછી સ્પીક ટુ HMRC અબાઉટ એની પેમેન્ટ પ્લાન, કે તમે એફોર્ડ ન કરી શકતા હોય કે આપણે ભાઈ આ વખતે તો પૈસા નથી ને ભરવા કેમ એમ આવ્યા, તો એને તમે વાત કરો, ઈમેલ કરો, ફોન કરો, રાઈટ. એ વાત એ કોઈ પ્રોબ્લેમ નથી. હા, અને પ્રોપર તમે સોફ્ટવેર યુઝ સોફ્ટવેર જે આવે છે અમુક, અથવા તો તમે એકાઉન્ટન્ટને કહો કે બધું, રાઈટ. તો એ બધું તમને પ્રોપર કરી દે. અને એવું કંઈ મેઇન પાછું એમાં ડેડલાઇન જે છે કે આ દિવસે આપણે ભરવાના છે તો આપણે સેટ રિમાઇન્ડર આપણે આલાર્મ કેમ મૂકીએ ને આલાર્મમાં ખબર પડે કે આપણે સવારના ઉઠવાનું છે 5 વાગે કે 4 વાગે, તો આલાર્મ મૂક્યો હોય એટલે તો ઓનું પણ આપણને તરત રિમાઇન્ડર આવે ઓલામાં કોમ્પ્યુટરમાં. તો આવી બધી હેબિટ આપણે રાખવી પડીએ હવે. બિલ્ડ ધ હેબિટ્સ, રાઈટ. તો આમાં કંઈ વાંધો આવીએ નહીં, બાકી નહીંતર પ્રોબ્લેમ થશે. એટલે આવું છે ભંડારાને કે. તો આવજો, બાય બાય. ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ. જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.